હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 24મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. તમને કીધું એ પ્રમાણે આજના દિવસની અંદર કુલ 3 વિડીયો આવવાના છે. હમણાં 5 વાગે આપણે એક વિડીયો પબ્લિશ કર્યો હતો 23મી ડિસેમ્બરનો. અત્યારે આપણે હવે 24મી ડિસેમ્બરના કરંટ અફેર વિશે ચર્ચા કરવાના છે. આની ઉપરાંત એક 25મી ડિસેમ્બરનો વિડીયો થોડી ક્ષણોમાં આવશે તમારી સામે. તો કુલ 3 વિડીયો તો થઈ ગયા. બીજા 2 વિડીયો મોડી રાત્રે આવશે 11 વાગ્યા પછી. બરાબર, તો 11 વાગ્યા પછી બાકીના 2 વિડીયો આવશે 24 અને 27મી ડિસેમ્બરના. બરાબર, તો એ પણ તમે જોઈ શકો છો આપણી ચેનલમાં. ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. આ ઉપરાંત આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો અને આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ છે. પ્લે સ્ટોરમાં લિંક મળી જશે અને આપણા કરંટ અફેરનો કોર્સ છે, તમે બાય કરી શકો છો. 399 રૂપિયા પ્રાઇસ છે. 31 ડિસેમ્બર સુધી હવે લાસ્ટ ઓફર છે. બરાબર, 31 ડિસેમ્બર પછી મારો કરંટ અફેર છે 799 રૂપિયામાં થઈ જશે અને વેલિડિટી 1 વર્ષની રહેશે. અને ઉપરાંત છે, બરાબર, તમે એની અંદર છે ઈ મેગેઝિન છે, ટેસ્ટ છે, આ બધું ફ્રી ઓફ કોસ્ટ આમાં તમે એક્સેસ કરી શકો. 1 વર્ષની વેલિડિટી મળશે. જૂનું નવું બધું તમને આની અંદર એક્સેસ કરવા મળશે. અને જીપીએસસી ના કોલ લેટર ચાલુ થઈ ગયા છે, તો તમે એ પણ ડાઉનલોડ કરી શકો છો. બરાબર, કોલ લેટર છે તમે જીપીએસસી ની ઓજસની જે વેબસાઇટ છે, બરાબર, એમાંથી તમે ડાઉનલોડ કરી શકો. શરૂ કરીએ આજનો વિડીયો 24 ડિસેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયો. હાલમાં જૈવ વિવિધતા પર એક યુએન કન્વેન્શન એની 15મી કોપ થઈ હતી. તો એમાં કુનમિંગ મોન્ટ્રિયલ ગ્લોબલ બાયોડાયવર્સિટી ફ્રેમવર્ક છે એને અપનાવવામાં આવેલો છે. તો આ કયા વર્ષ સુધી છે વૈશ્વિક સ્તરે 30% બગડેલી ઇકોસિસ્ટમ છે એને પુનઃસ્થાપિત કરવાનો લક્ષ્યાંક રાખેલો છે. 2030 સુધીમાં છે આને પુનઃસ્થાપિત કરવામાં આવશે. બરાબર, બગડેલી ઇકોસિસ્ટમ છે ને 2030 સુધીમાં પુનઃસ્થાપિત કરવામાં આવશે. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ છે આના માટે જે બગડેલી ઇકોસિસ્ટમ છે એને 30% સુધારવા માટે છે, પુનઃસ્થાપિત કરવા માટે 2030 સુધીનો લક્ષ્યાંક રાખવામાં આવેલો છે. 30-30 યાદ રાખો તો પણ થઈ જાય બગડેલી ઇકોસિસ્ટમ માટે. બરાબર, બીજું એક ક્વેશ્ચન એવો પૂછે કે ભાઈ આ જૈવ વિવિધતા પર યુએન કન્વેન્શન છે ને 15મી કોપ ક્યાં થઈ હતી? તો કેનેડાના મોન્ટ્રિયલ શહેરની અંદર થઈ હતી. બરાબર, ત્યાં એક એગ્રીમેન્ટ કરવામાં આવેલો. એગ્રીમેન્ટનું નામ છે કુનમિંગ મોન્ટ્રિયલ. કુનમિંગ ચીનનું શહેર છે, મોન્ટ્રિયલ કેનેડાનું શહેર છે. કુનમિંગ ગ્લોબલ બાયોડાયવર્સિટી ફ્રેમવર્ક, તો એને અપનાવવામાં આવેલું છે. હવે એની અંદર ઘણા બધા ગોલ રાખવામાં આવ્યા છે, તો ઘણા બધા ટાર્ગેટ સેટ કરવામાં આવ્યા છે. તો એ ટાર્ગેટો વિશે વન બાય વન આપણે ચર્ચા કરીએ. તો 30 સુધીમાં 30% બગડેલી ઇકોસિસ્ટમ છે પુનઃસ્થાપિત કરવી છે. બીજું 2030 સુધીમાં 30% વિસ્તારો, કયા વિસ્તારો? તો કે પાર્થિવ આંતરરાષ્ટ્રીય પાણી, દરિયાકાંઠા અથવા તો દરિયાઈ વિસ્તાર, તો એનું સંરક્ષણ અને સંચાલન કરવું. બરાબર, તો આ 30% વિસ્તારોનું કરવું એવું લક્ષ્યાંક છે 2030 સુધીમાં. જાણીતી પ્રજાતિઓના લુપ્તતાને રોકવું. 2050 સુધીમાં તમામ પ્રજાતિઓના લુપ્ત થવાના જોખમની અંદર છે, જોખમનો દર છે એની અંદર 10 ગણો ઘટાડો કરવો. બરાબર, તો આ બધા એના લક્ષ્યાંક છે. લક્ષ્યાંક ખાસ યાદ રાખવાના છે. 2030 સુધીમાં જંતુનાશકોનું જોખમ છે ઓછામાં ઓછું 50% કરવું. તો ટકાવારી પણ પૂછી શકે, અથવા તો કયા વર્ષ સુધીમાં કાર્ય કરવાનું છે એવું પણ પૂછી શકે. તો લક્ષ્ય પણ પૂછી શકે અને શું કાર્ય કરવાના એ પણ પૂછી શકે. 2030 સુધીમાં પર્યાવરણને ગુમાવતા પોષક તત્વો છે ઓછામાં ઓછા એમાં 50%નો ઘટાડો કરવો. આ ઉપરાંત 2030 સુધીમાં તમામ સ્ત્રોતોમાંથી પ્રદૂષણના જોખમો અને પ્રદૂષણની નકારાત્મક અસરો છે એના સ્તર સુધી ઘટાડવી અને જૈવ વિવિધતા અને ઇકોસિસ્ટમના કાર્યો છે એ આ માટે હાનિકારક ના કરે. બરાબર, તો એ બધી બાબતોનું ધ્યાન રાખવું. ઉપરાંત 2030 સુધીની અંદર જે વપરાશના વૈશ્વિક પદચિહ્નોને ઘટાડવું, જેમાં વધુ પડતા વપરાશ અને કચરાના ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો કરવો અને ખોરાકનો કચરો છે એને અડધો કરવો. ત્યાં સુધીમાં તો કે 2030 સુધીમાં 2030 સુધીમાં છે, બરાબર, એક તો કચરાના ઉત્પાદનમાં ઘટાડો કરવો અને કચરા જે ખાદ્ય કચરો છે, બરાબર, તો એને અડધો કરવો. બરાબર, આ બધા 2030 સુધીમાં લક્ષ્યાંક રાખ્યા છે. 2030 સુધીમાં આક્રમક એલિયન પ્રજાતિઓનો પરિચય અને સ્થાપનાઓના દરમાં ઓછામાં ઓછો 50% ઘટાડો કરવો. એલિયન પ્રજાતિ એટલે કે નવી પ્રજાતિ. બરાબર, પછી 2030 સુધીમાં જંગલી પ્રજાતિઓના સલામત, કાનૂની અને ટકાઉ ઉપયોગ અને વેપારને સુરક્ષિત કરવું.
આ બધા 2030 માટેના લક્ષ્યાંક છે. એટલું યાદ રહે આમાંથી, એટલું યાદ રાખવાનું. ન યાદ રહે તો મગજ ઉપર જોર નહીં દેવાનું, સ્કીપ કરી દેવાનું. કે આમાંથી એકાદો ક્વેશ્ચન આવે, અને મોટે ભાગે જે ક્વેશ્ચન આવે ને એ અહીંથી જ આવી જાય તમારો, કે ભાઈ આ એગ્રીમેન્ટ કયા સ્થળે સાઇન થયું, તો કેનેડાના મોન્ટ્રીયલની અંદર. અને આ સમિટ COP 15 ક્યાં થઈ હતી, જૈવ વિવિધતાની યુએનની, તો એ કેનેડાના મોન્ટ્રીયલમાં. બરાબર, તો આ એટલા ક્વેશ્ચન નીકળી શકે બહુ તો જસ્ટ ખાલી તમને જેટલું યાદ રહે એટલું યાદ રાખજો. હાલમાં જે યુએન સભ્યો એ 2021માં ઓર્ગેનાઇઝેશન ફોર ઇકોનોમિક કોર્પોરેશન એન્ડ ડેવલપમેન્ટ, અથવા તો એને ટૂંકમાં OECD કહીએ છીએ આપણે, તો એમના દ્વારા ઘડવામાં આવેલ વૈશ્વિક કર કરારના આધારસ્તંભ 2 અનુસાર મોટા ઉદ્યોગો પર કેટલા ટકાના લઘુત્તમ કર દર છે એ લાગુ કરવા માટે સંમત થયા છે. ઇન શોર્ટ, ખાલી હું તમને શોર્ટમાં સમજાવું, આ ક્વેશ્ચન બહુ લાંબુ છે. યુરોપિયન યુનિયનના જે દેશો છે ને, બરાબર, એક OECD છે, બરાબર, એક ટેક્સ માટે છે એક આધારસ્તંભ મૂકેલો હતો. આધારસ્તંભનું નામ છે આધારસ્તંભ 2, બરાબર. તો એક એગ્રીમેન્ટ જેવું હતું એ, તો OECD એગ્રીમેન્ટ કાઢ્યો હતો, એનો એગ્રીમેન્ટ 2 અથવા તો આધારસ્તંભ 2. તો એના અનુસાર છે, બરાબર, મિનિમમ કર છે કેટલો રાખવો, તો કે 15% રાખવો. બરાબર, કેટલો રાખવો? 15%. કોના માટે? તો કે મોટા ઉદ્યોગો માટે. તો એમાં ઘણા બધા દેશો જોડાયા હતા. આપણો દેશ ભારત પણ જોડાયો હતો. હવે એમાં યુરોપિયન યુનિયનના સભ્યો છે, યુરોપિયન યુનિયનના દેશો છે, બરાબર, એ પણ જોડાયા છે. તો આન્સર આવશે 15%. અહીંયા કેટલા ટકા લઘુત્તમ કર માટે પૂછ્યું હતું, તો 15%. બરાબર. પ્રશ્ન રિવર્સમાં પણ પૂછે કયું જોડાયું હાલમાં, તો યુરોપિયન યુનિયનના દેશો. બરાબર, તે હાલમાં જોડાઈ ગયા છે. ભારત તો બહુ પહેલા જ સાઇન થઈ ગયો હતો. 2021ની અંદર છે ભારત સહિત 136 દેશો છે એને આની અંદર હસ્તાક્ષર કર્યા હતા. 15% લઘુત્તમ કર છે લાગુ કરી દીધો. હવે યુરોપિયન યુનિયન પણ આ માટે એગ્રી થઈ ગયું છે. તો યુરોપિયન યુનિયન હમણાં જ છે. બનાવ્યું કોણે? તો કે OECD. એનું પૂરું નામ તો આવી ગયું, ઓર્ગેનાઇઝેશન ફોર ઇકોનોમિક કોર્પોરેશન એન્ડ ડેવલપમેન્ટ, OECD. બરાબર. સ્થાપના એની 1961માં થયેલી છે. મુખ્ય મથક ફ્રાન્સના પેરિસમાં છે. કુલ આના સભ્ય દેશો છે 36 છે, અને ભારત છે આનો સભ્ય દેશ નથી, પરંતુ મુખ્ય આર્થિક ભાગીદાર છે. 36 સભ્ય દેશો છે, ભારત એનો સભ્ય નથી, પણ આર્થિક ભાગીદાર છે. હાલમાં જ મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ સોસાયટીઝ એમેન્ડમેન્ટ બિલ વિપક્ષની માંગણીઓનો જવાબ આપતા લોકસભાએ સંસદમાં સંયુક્ત સમિતિ માટે મોકલેલું છે. આ કયા કાયદાનું સ્થાન લેશે? તો આ બિલ અત્યારે ચર્ચામાં છે, મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ સોસાયટી એમેન્ડમેન્ટ બિલ. બરાબર. તો અત્યારે છે વિપક્ષો એમણે જે દલીલ કરી એમાં થોડા સુધારા વધારા કરી હવે સંસદમાં ફરી સંયુક્ત સમિતિને મોકલવામાં આવેલું છે આ બિલ. આ કયા કાયદાનું સ્થાન લેશે? 2002ના કાયદાનું સ્થાન લેશે. તો આન્સર આવશે 2000. તો 20 વર્ષ પહેલા છે, આશરે 20 વર્ષ પહેલા એક કાયદો ઘડાયેલો હતો, મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ એક્ટ. તો એનું સ્થાન લેશે આ. લોકસભામાં સંસદની સંયુક્ત સમિતિ માટે અત્યારે મોકલવામાં આવેલું છે. બાકી થોડીક આ મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ એટલે કે સહકારી બાબતો વિશે થોડીક બંધારણની અગત્યના પોઈન્ટ જોઈ લઈએ. બંધારણની અંદર અગત્યના મુદ્દા જોઈ લઈએ સહકારી બાબતોના. તો સૌથી પહેલા તો વાત કરું તો સહકારી બાબતો છે બંધારણની અંદર કયા સુધારાથી આવી, તો કે 97માં બંધારણીય સુધારો 2011. એમાં ભાગ 9B છે દાખલ કરવામાં આવેલો. ભાગ નંબર 9B એ કેના માટે છે? તો કે સહકારી મંડળી માટે છે. દાખલ કર્યો અને અધિનિયમની અંદર આમાં સુધારો કરવો અનિવાર્ય બન્યો. આ અધિનિયમ 2002નો અધિનિયમ. બરાબર. 2002ની અંદર જે અધિનિયમ હતો એમાં સુધારા કર્યા. સુધારા હેઠળ છે, બરાબર, પછી શું કર્યું તો કે સહકારી મંડળી બનાવવાનો અધિકાર છે એ સ્વતંત્રતાનો અધિકાર આપી દીધો. એટલે કોઈને સહકારી મંડળી બનાવવી હોય તો એ સ્વતંત્રતાના અધિકારની અંદર આવે છે. બરાબર. કયો? તો કે 19(1). તો આના માટે જે અનુચ્છેદ ઉમેરવામાં આવે છે બંધારણની અંદર, અનુચ્છેદ નંબર 19(1) છે ઉમેરવામાં આવેલો છે આ માટે. પછી રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની અંદર પણ સહકારી મંડળી અને પ્રમોશનની વાત કરેલી છે. તો એ કયા અનુચ્છેદમાં છે? તો કે અનુચ્છેદ નંબર 43(b)માં. બરાબર. એક કલમ તરીકે એમાં પણ એને મૂકવામાં આવેલું છે. ત્યાર પછીની વાત કરું તો સહકારી મંડળીઓનું વિલીનીકરણ. આ બિલમાં શું શું સુધારા થશે? તો એક તો સહકારી મંડળી છે એનું વિલીનીકરણ થઈ જશે. બરાબર. પછી આ બિલ છે સહકારી ક્ષેત્રમાં ચૂંટણીની અંદર છે સુધારા લાવવા માટે સહકારી ચૂંટણીની અંદર સત્તા મંડળ સ્થાપિત કરવા માટેની આની અંદર જોગવાઈ કરવામાં આવી છે. બિલની અંદર સહકારી મંડળી છે ચૂંટણીમાં સુધારો થશે અને સહકારી ચૂંટણી સત્તા મંડળ એક આ માટે ચૂંટણી મંડળની સ્થાપના કરવામાં આવશે.
પછી દંડની રકમ વધારવામાં આવે છે. કોઈ સહકારી સંગઠન છે નિયમો પ્રમાણે ના ચાલે તો એના માટે દંડની રકમ છે વધારવાની છે, બરાબર. અને એક લોકપાલ વિશેની જોગવાઈ એની અંદર કરેલી છે, સહકારી મંડળીમાં લોકપાલ હોવો જોઈએ એવું કે, બરાબર. આ બધી બાબતો છે બિલના સુધારા સાથે સંકળાયેલી છે. મળીએ નેક્સ્ટ ક્વેશ્ચન, સોરી હજી બાકી છે. તો એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ ભારતના રક્ષા મંત્રાલય એની કઈ પહેલ છે, બરાબર, એને 150 કોન્ટ્રાક્ટ પર હસ્તાક્ષર કરવાનો લક્ષ્યાંક હાંસલ કર્યો છે. તો કઈ પહેલ છે રક્ષા મંત્રાલયની જેણે આ 150 કોન્ટ્રાક્ટ પર હસ્તાક્ષર કરવાનો લક્ષ્યાંક હાંસલ કર્યો છે? તો iDEX પહેલ છે રક્ષા મંત્રાલયની છે જેણે અત્યારે હાંસલ કરેલું છે. હાલમાં જ રક્ષા મંત્રાલયની પહેલ છે iDEX પહેલ. તો એમણે આ લક્ષ્યાંક હાંસલ કર્યો છે. 150 કોન્ટ્રાક્ટ ઉપર અત્યારે હસ્તાક્ષર કરી દીધા છે. પ્રશ્નમાં તમને એમ પણ પૂછે કે ઇનોવેશન્સ, આનું પૂરું નામ પણ પૂછે કે ભાઈ iDEX નું પૂરું નામ શું છે, તો કહી દેવાનું કે ઇનોવેશન ફોર ડિફેન્સ એક્સેલન્સ. ઇનોવેશન ફોર ડિફેન્સ એક્સેલન્સ આ એનું પૂરું નામ છે. ત્યારબાદ તમને એવું પણ પૂછે કોન્ટ્રાક્ટ કયા પ્રોજેક્ટ સાથે સંબંધિત છે. આ જે કોન્ટ્રાક્ટ છે, બરાબર, iDEX નો, બરાબર, તો એ એક ડિસ્ક 7 એટલે કે કોન્ટ્રાક્ટ ડિફેન્સ ઇન્ડિયા સ્ટાર્ટઅપ ચેલેન્જ છે, એનું નામ છે સ્પ્રિન્ટ એડિશન. તો એનો એક ભારતીય નેવીનો પ્રોજેક્ટ છે એની સાથે સંબંધિત. બાકી પ્રશ્નમાં એમ પણ પૂછે કે આની શરૂઆત ક્યારે થઈ હતી, તો 2018માં આની શરૂઆત થઈ હતી. આનો હેતુ શું છે, તો કે સ્વદેશીકરણ અને ઇનોવેશન, બરાબર. આટલા અગત્યના પોઈન્ટ આપણે યાદ રાખીશું. ઉપરાંત 2021માં આને પ્રાઇમ મિનિસ્ટર એવોર્ડ પણ મળ્યો છે, યાદ રાખીશું. હાલમાં જ રાષ્ટ્રીય ગ્રાહક દિવસ એની ઉજવણી ક્યારે થઈ હતી? રાષ્ટ્રીય ગ્રાહક દિવસ છે આ 24મી ડિસેમ્બર એટલે કે આજે ઉજવાયેલો. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ રાષ્ટ્રીય ગ્રાહક દિવસની ઉજવણી અથવા નેશનલ કન્ઝ્યુમર રાઇટ ડે ની ઉજવણી 24 ડિસેમ્બરે કરવામાં આવે. છેતરપિંડીમાં જાગૃતતા લાવવા માટેના હેતુથી આ દિવસ ઉજવાય છે. તો કે વિશ્વ ગ્રાહક દિવસ પૂછે તો 15માં જ, રાષ્ટ્રીય પૂછે તો 24 ડિસેમ્બર. થીમ પણ યાદ રાખી લેશું વર્લ્ડ કન્ઝ્યુમર ડે ની, ફેર ડિજિટલ ફાઇનાન્સ આની થીમ છે. બાકી એક ડિપાર્ટમેન્ટ ઓફ કન્ઝ્યુમર અફેર એમણે એક જાગૃતિ નામનું મેસ્કોટ બહાર પાડેલું છે લોકોમાં જાગૃતિ લાવવા માટે. જાગો ગ્રાહક જાગો કીધું હોય છે આ, બરાબર. બાકી BIS એક્ટ 2016 એની 12મી ઓક્ટોબર 2017 થી અમલમાં આવેલું છે. તો એમાં ગવર્નિંગ કાઉન્સિલ છે એની પુનઃરચના એના હેઠળ કરવામાં આવેલી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં ભારતના કયા મંત્રાલય દ્વારા મિશન સમુદ્રયાન શરૂ કરવામાં આવેલું? મિશન સમુદ્રયાન છે એ અર્થ સાયન્સ મંત્રાલય કરેલું છે. ઓપ્શન ગૂંચવાઈ જાય એવા જ આપ્યા છે, ચાઈ કરીને આપ્યા છે, હાથે કરીને આપ્યા છે. તો આ ઓપ્શન સોરી મિશન સમુદ્રયાન છે, બરાબર, એ ભારતના અર્થ સાયન્સ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલું છે અને ચેન્નાઈ ખાતેથી આ મિશન છે શરૂ કરવામાં આવેલું છે, મિશન સમુદ્રયાન. તો સૌથી પહેલું આ માનવ મિશન હશે જે દરિયાની અંદર જશે. કેટલી ઊંડાઈ જશે, તો કે 6000 મીટરની ઊંડાઈ, આશરે 6 કિલોમીટર જેટલી ઊંડાઈ જશે દરિયાની અંદર. કુલ 3 વ્યક્તિઓ જશે. કઈ સબમરીનમાં જશે, તો કે મત્સ્ય નામની સબમરીનની અંદર જશે. બાકી થોડાક દરિયા રિલેટેડ જીકે યાદ રાખી લો તમે. ભારતનો દરિયા કિનારો પૂછે તો 7516 કિલોમીટર, ગુજરાતનો પૂછે તો 1600 કિલોમીટર. અને ભારતના કુલ કેટલા રાજ્ય એવા છે કે જે દરિયા કિનારો ધરાવે છે, તો ભારતની અંદર કુલ 28 રાજ્ય છે, એમાંથી 9 રાજ્ય છે એ દરિયા કિનારો ધરાવે છે. વાત કરી લઈએ ક્વિકન્યુઝની. ક્વિકન્યુઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા છે આયુષ સ્વાસ્થ્ય યોજના છે શરૂ કરવામાં આવેલી છે? આયુષ મંત્રાલય શરૂ કરેલી છે જેના મંત્રી સર્વાનંદ સોનવાલ છે. હાલમાં જ જાહેર થયેલ ઓયો કલ્ચર ટ્રાવેલ રાઉન્ડઅપ રિપોર્ટ અનુસાર ભારતનું શ્રેષ્ઠ ધાર્મિક સ્થળ કયું બન્યું? તો વારાણસી ભારતનું શ્રેષ્ઠ ધાર્મિક સ્થળ બનેલું. આન્સર આવશે વારાણસી. બીજા ક્રમ પર તિરુપતિ હતું, ત્રીજા ક્રમ પર પુરી હતું, ઓડિશાની અંદર આવેલું. જગન્નાથ યાત્રા જેની પ્રસિદ્ધ છે. કાર્ટન કેપિટલ દ્વારા જાહેર કરવામાં આવેલ પાસપોર્ટ ઇન્ડેક્સ અનુસાર ભારતના કયા રાજ્યમાં પાસપોર્ટ ધારકોની સંખ્યા અને એની ટકાવારી સૌથી વધારે છે? એક તો પાસપોર્ટ ધારકો એટલે કે કુલ કેટલા પાસપોર્ટ, તો કે કુલ કેટલા વ્યક્તિઓ પાસપોર્ટ બનાવેલો. અને ટકાવારીમાં પ્રમાણ પૂછ્યું છે કે કેટલી ટકાવારી, બરાબર, કે કયા રાજ્યની ટકાવારી સૌથી વધારે છે? બંનેમાં કેરળ આવે છે, બરાબર. પાસપોર્ટ ધારકોની સંખ્યામાં પૂછે તો પણ કેરળ, અને માની લો કે તમને ટકાવારી પૂછે, બરાબર, તો પણ એનો આન્સર આવશે.
હાલમાં ડોકરા મેટલ ક્રાફ્ટ જે ચર્ચામાં હતું, આ કયા રાજ્યની એક જીઆઈ ટેગ પ્રોડક્ટ છે? તો ડોકરા મેટલ ક્રાફ્ટ છે એ પશ્ચિમ બંગાળની એક પ્રોડક્ટ છે. બાકી ડોકરા છે બરાબર છત્તીસગઢમાં પણ બને છે. એક પ્રકારનું પેલું સ્ટેચ્યુ જેવું હોય છે. તો આ છત્તીસગઢમાં પણ બને છે, પણ પશ્ચિમ બંગાળના હાલમાં ફેમસ છે. શું કામ? તો કે ત્યાં છે અત્યારે આ ખૂબ જ ઝડપથી વિકાસ પામી રહ્યું છે આ કળા, બરાબર. અને છત્તીસગઢમાં પણ છે, બસ્તર ડોકરા એ ફેમસ છે. ઝારખંડ છે બરાબર, ઓડિશા છે, ત્યાંના પણ ડોકરા ફેમસ છે. પણ પશ્ચિમ બંગાળના ડોકરાને જીઆઈ ટેગ મળેલો છે અને છત્તીસગઢના ડોકરાને પણ જીઆઈ ટેગ મળેલો છે, બસ્તર ડોકરા. પણ છત્તીસગઢના ડોકરાની વાત નથી થતી, આપણે પશ્ચિમ બંગાળની વાત કરીએ છીએ, તો આન્સર આવશે પશ્ચિમ બંગાળ. હાલમાં ઇન્ડિયા ઇન્ડોનેશિયા ઇન્વેસ્ટમેન્ટ બિઝનેસ ફોરમનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવેલું? આ ભારતની અંદર કરવામાં આવેલું પોર્ટ બ્લેર ખાતે, તો આન્સર આવશે પોર્ટ બ્લેર. હાલમાં નિર્માણ એક્સેલરેટર કાર્યક્રમ ચર્ચામાં હતો. આ કયા આઈઆઈટી દ્વારા આયોજિત કરવામાં આવેલું? આ આઈઆઈટી કાનપુર આયોજન કરેલું. અને ઉપરાંત વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ દ્વારા આયોજન થશે. હાલમાં જ કયા દેશે 16 વર્ષથી વધુ વયના વ્યક્તિ છે એને લિંગ બદલવાની અનુમતિ આપી? સ્પેને કર્યું છે. સ્પેન છે બરાબર, ત્યાં 16 વર્ષથી વધુ વયનો વ્યક્તિ બરાબર પોતાને પોતે હોય મેલ બરાબર અને ફિમેલ તરીકે મહેસૂસ કરતો હોય એને લિંગ બદલવાની અનુમતિ આપી છે, ટ્રાન્સપ્લાન્ટ કરાવી શકે છે. આ સ્પેને કર્યું છે, આન્સર આવશે પ્લેન. હાલમાં જ બ્રિટનની એમ્પાયર નામની એક મેગેઝિને વિશ્વના સૌથી 50 શ્રેષ્ઠ અભિનેતાઓ છે બરાબર, એમાં સ્થાન મેળવનાર એકમાત્ર ભારતીય અભિનેતા છે, એનું નામ જણાવો. તો આ બ્રિટનની એક મેગેઝિન છે, ટોપ 50 એક્ટર છે વિશ્વના, એ આમાં લીધા છે. ને એમાં ભારતના જે એક જ અભિનેતાનું સ્થાન મળ્યું છે એનું નામ છે શાહરૂખ ખાન, તો આન્સર આવશે શાહરૂખ ખાન. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. અહીં 24મી ડિસેમ્બરનો વિડીયો સમાપ્ત કરીએ. મળીએ 25મી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.